તો લીંબડી અમદાવાદ હાઇવે પર ડમ્પર ચાલકો બેફામ થયા છે. હાઇવે પર ઓવરલોડ ખનીજ ભરી બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહીની માંગ કરાઈ. કટારીયા ગામ પાસે ખાણ ખનીજની ચેકપોસ્ટ હોવા છતાં ડમ્પરોને ન રોકતા હોવાની ફરિયાદ નોંધાઈ. ખાણ ખનીજ વિભાગની મિલીભગત હોવાની લોકચર્ચાઓ છે. તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. તો લીંબડી અમદાવાદ હાઇવે પર ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. ખનીજ ભરીને ડમ્પર ચાલકો ઓવરલોડ વાહનો ચલાવી રહ્યા છે. લીંબડી અમદાવાદ હાઇવે પરની આ ઘટના છે ત્યારે માંગ કરવામાં આવી રહી છે બેફામ ડમ્પરો સામે કાર્યવાહી કરવામાં આવે. કટારીયા ગામ પાસે ખાણ ખનીજની ચેકપોસ્ટ હોવા છતાં પણ ડમ્પરો નથી રોકવામાં આવતા અને એટલા જ માટે અત્યારે સવાલો થઈ રહ્યા છે કે શું અધિકારીઓની મિલીભગત છે. કારણ કે જો અધિકારીઓની મિલીભગત હોય તો જ ડમ્પર ચાલકોને રોકવામાં ન આવે, પરંતુ કામગીરીને લઈને પણ અત્યારે સવાલો ઉદભવી રહ્યા છે. અમદાવાદ લીંબડી હાઇવે પર ની જે સ્થિતિ છે ડમ્પરોને કારણે, આ પહેલા પણ ઘણી બધી વખત અકસ્માતો થયેલા છે અને કેટલાય લોકોએ જીવ ગુમાવેલા છે, ત્યારે હાઇવે પર આ રીતે બેફામ ડમ્પર ચાલકો કે જે લોકો જાણે પોતાનો રોડ હોય તે રીતે ચલાવી રહ્યા હોય છે, ઘણી બધી વખત અકસ્માતની ઘટનાઓ પણ ઘટતી હોય છે, ત્યારે શા માટે ચેકપોસ્ટ બનેલી છે? કટારીયા ગામ પાસે ચેકપોસ્ટ બનેલી છે છતાં પણ આ ચેકપોસ્ટ પર ડમ્પર ચાલકો રોકતા નથી અને એટલા જ માટે અત્યારે સવાલ થઈ રહ્યો છે કે શું મિલીભગત છે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની. સંવાદદાતા સચિન જોડાયેલા છે. જી સચિન, જો વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઇવે ઉપર બેફામ દોડતા ખનીજ ભરેલા ડમ્પરો, જેમાં કાર્બો સેલના ડમ્પરો બેફામ દોડી રહ્યા છે. હાલ કટારીયા ગામ પાસે ખાણ ખનીજની ચેકપોસ્ટ હોવા છતાંય કાર્બો સેલના ડમ્પરો કેવી રીતના પ્રસાર થાય છે એક જોવું રહ્યું, અને ખાસ કરીને ખાણ ખનીજ વિભાગ અને મિલીભગત થી ચાલતા હોય તેવી લોકોમાં ચર્ચા ફેલાઈ. જી સચિન, આભાર તમામ વિગતો માટે.